આઈશર ટ્રેક્ટર વેચવાનું છે। નમસ્કાર દોસ્તો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ખાસ આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો, વિડીયો શેર કરો, જેથી બીજા ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો આસાનીથી મળી શકે। આઈશર 380 ટ્રેક્ટર છે, સિલ્વર કલરમાં, તાત્કાલિક વેચવાનું છે લખમણ ભાઈને। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2017-18ના મોડલનું આ ટ્રેક્ટર છે। સાવ ઓછું ફરેલું અને સાચવેલું ટ્રેક્ટર છે। કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, ટોટલ જવાબદારી ટ્રેક્ટરની। બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ તમે ટ્રેક્ટર લઈ શકશો। ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો। નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટરના માલિક લખમણભાઈના, તો વિડીયોની છેલ્લે તમામ માહિતી મળશે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો। બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, કંપની કલર, કંપની ફિટિંગ, એન્જિન, ટાયર છે તે કંપનીના ટાયર છે જે મીડિયમ કન્ડિશનમાં છે। કંપનીના ટાયરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે। કાગળિયા ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે। કિંમત અંદાજિત 3,90,000। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ અને વાડાસી ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો લખમણભાઈ નામ યુટ્યુબના ટાઇટલ ઉપર અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે નંબર આવે તેમાં હાય લખી મેસેજ કરજો। હું તમને લખમણભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપીશ। બાકી યુટ્યુબ ઉપર વિડીયોની ટાઇટલમાં જ નંબર જોવા મળશે। લખમણભાઈ નામ 76 9 89 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।